मृत्यु नो भय मरण भय जीवियास एटले जीववानी आशा जीवीय आस एटले जीवियास जीवियास एटले जीववानी आशा मरण भय अने मृत्यु नो भय एनाथी मुक्त होय छे। जे साधक छे ए साधक मृत्युना भय थी सर्वथा मुक्त होय छे अने जीवननी आशानाथी मुक्त होय छे। कोई पण प्रसंग होय तो आ प्रसंग मां मारू जीवन बची जाए भले बाकी बधानुं जे थवानुं होय थाय हूँ बची जाऊं एवी जीवननी आशा पण नथी रहती अने मृत्यु हमना मृत्यु थई जशे एवुं पण भय नथी। तो मृत्युनो भय एटले जो शब्द जो तमे मृत्युनो भय एनाथी मुक्त छे मृत्युथी मुक्त नथी साधक। साधक होय के सिद्ध होय जन्म छे एनी मृत्यु थवानी छे ए निश्चित छे एने टाळी नथी शकवाना पण मृत्युना भयथी मुक्त थई शकशे मृत्युथी नहीं। तो मृत्युनो भय अने जीवननी आशा ज्यां सुधी आयुष्य कर्मनो बंध छे त्यां सुधी जीवन रहेवानुं छे एमां कोई पण एक क्षण पण ओछू अथवा अधिक न करी शके। पछी जीवन ने तो तमे जीवन थी मुक्त थई शकवाना नथी मृत्यु थी मुक्त थई शकवाना नथी। तो जीवननी आशा अने मृत्युनो भय आमांथी मुक्त थवानुं छे। जे साधक छे एनी साधना छे के जीवननी आशा अने मरणनो भय आ बे माथी ए मुक्त होय छे ए साचा अर्थमां मुक्त छे। भय विपमुक्का मरण भय विपमुक्का विपमुक्का एटले मुक्त जीवननी आशा अने मरणना भयथी मुक्त होय छे साधक। एगम अन्नयरम तसम पानम हनमाने अनेगे जीवे हनई। एक कोई पण प्राणी ने तमे कोईना हाथथी कोई पण एक प्राणी नी मृत्यु थाय तो एम समझो के एक जीवनी हत्या थई एम नथी। आ जीव थी आश्रित रहेला बधा ज जीवो खतम थाय छे। आपणे कहीए छे એનું થોડું ઉલટું કરીને જુઓ તમે એક આપણું જીવ શરીર છે અને એ શરીરને આપણે શું કહીએ છીએ આ મારું શરીર છે આ મારું હાથ છે આ મારા પગ છે આ મારું મોઢું છે આ મારું માથું છે આ મારું દિલ છે આપણે બધી એક એક અંગ ઉપર કહીએ છીએ આ મારી આંગળી છે આ મારી ઈ છે બધું મારું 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 બરાબર આખું શરીર મારું છે। એને કઈ પણ તકલીફ થાય તો પણ આપણે કહીએ ડોક્ટર ને એમ કે મારો હાથ દુખે છે મારું પગ દુખે છે ત્યાં પણ આપણે મારું પણ લઈને બોલીએ છીએ કે આ મારું હાથ દુખે છે અને હાથને સારું થઈ જાય તો કે હા હા હાથને મને એકદમ ઠીક છે હા જ્યારે મલમ લગાવીને ઠંડુ થઈ ગયું હા હા તમે બહુ સારું કર્યું મારો હાથ હવે એકદમ સારું થઈ ગયું છે। તો સારાપણાનું પણ ખરાપણાનું બધા અનુભવમાં આપણે લઈએ છીએ કે આ મારું શરીરમાં પણ શું આ તમારા એકનું શરીર છે જરા લેબમાં જઈ જરા જોઈ લેજો બ્લડ ટેસ્ટ કરાવીને જોઈ લો યુરિન ટેસ્ટ કરાવીને જોઈ લો હા થૂક ચેક કરીને જોઈ લો બધા બધી જગ્યા એક એક બૂંદમાં અસંખ્ય જીવ છે અને એ પણ બધા કે છે મારું શરીર છે એ પણ બધા કે છે કે આ શરીર મારું છે। આપણે જે જમીન ઉપર આપણું મકાન છે એ મકાન મારું છે આ ગાર્ડન મારું છે તમારા એ ગાર્ડનમાં બીજા કેટલા જીવો રહે છે ઝાડમાં લંડનમાં કે કેનિયામાં ખબર નહીં પક્ષી ઝાડમાં હોય કે નહીં હોય ઇન્ડિયામાં તો હોય છે વિરાયતનમાં તો ઘણા બધા ઝાડ ઉપર પક્ષી છે એ પક્ષી ત્યાં આવીને બેસી જાય એ પાનડા ઉપર ઈયળ હોય છે એ શાકભાજીમાં પણ ઈયળ હોય છે તો એ ગાર્ડનમાં એક ફૂલ છે પત્તી છે માટી છે બધામાં જીવ છે
એના આશ્રિત માટીના આશ્રિત રહેલા ત્યાં પણ છે. અને આપણે શું કહીએ છીએ આ ગાર્ડન મારું છે, કહો છો ને ગાર્ડન અમારું છે, તો એ ગાર્ડનમાં આશ્રિત થઈને રહેલા જીવ છે એ પણ કહે છે કે આ જગ્યા અમારી છે, આ ઝાડ અમારું ઘર છે. એ પોતાના મહેનત થી બનાવે છે ઘર ઝાડમાં, એ કે છે આ ઝાડમાં ઘર મેં બનાવ્યું છે. એ જ્યાં જે જમીન ઉપર આપણે ઘર બનાવીને કે છે આ ઘર મારું છે, એ જમીનના અંદરમાં પણ પેલા કેટલી દીમક હતી, કેટલી ચીટીઓ હતી, કેટલા જીવ હતા, એ પણ કહેતા હતા આ જમીન મારી છે. એ પણ વિચારતા હશે કે આ બાબો ક્યાંથી આવી ગયો કે અમારા અમને બધાને માટીમાં કાઢી કાઢીને ફેંકીને આ પોતાનું ઘર બાંધીને આવ્યું છે કે મારું છે મારું છે, અમારું ઘર લઈને મારું છે. તો એવું નહીં સમજતા, જેવી રીતે અધિકારમાં નથી એક જીવની હત્યા થાય, કે આપણે કઈ વનસ્પતિ કાય જીવની હિંસા થાય છે, વનસ્પતિ કાય એકલા જ નહીં, વનસ્પતિ કાયના આશ્રિત રહેલા જેટલા જીવો છે એની પણ હિંસા થાય છે, અપકાયના આશ્રિત રહેલા જીવોની પણ હિંસા થાય છે, પાણીમાં રહે પાણી જયારે આપણે વાપરીએ છીએ તો પાણીમાં રહેલા જીવની પણ હિંસા થાય છે. એક તાલાબ હોય અને એક ઘણું મોટું નથી નાનું સરખું તાલાબ છે, બહુ ગંદકી થઈ ગઈ છે, બહુ મેંઢક થઈ ગયા છે, બહુ કાઈ થઈ ગઈ છે અને બધું સાફ કરવાનું છે. એ તાલાબને સાફ કરવા માટે પાણી કાઢી નાખ્યું એમાંથી, તો એ પાણી કાઢ્યા પછી જયારે પાણી કાઢ્યું ત્યારે ઠીક છે, તમને એમ લાગતું હશે કે અક્કાઈ જૂની હિંસા થઈ, પણ એ પાણી કાઢ્યા પછી એ પાણીના આશ્રિત ત્યાં જેટલી પણ માછળીઓ હતી, જેટલા પણ મેંઢક હતા, બધા હતા, એનું શું થયું? પાણીના આશ્રિત જે જીવો તો તમે પાણી કાઢી નાખ્યું, પછી પાણીના આશ્રિત રહેલા જીવો પણ તડકામાં સુકાઈને કરીને પાણીના અભાવમાં મરી ગયા, મરી ગયા. તો આ તો એક સ્થૂળ છે, એટલા સૂક્ષ્મતાનો તો આપણે અંદાજ નથી, આપણે જોઈ નથી શકતા. આને તો બચાવી લઈશું ગમે તેમ કરીને, આ તો થોડું ઘણું કઈ વિવેક રાખશું તો થોડું ઘણું બચાવી લઈશું, પણ જે સૂક્ષ્મ છે એને કેવી રીતે બચાવી શકું? તો એના માટે કહ્યું કે એકમ અન્નયરમ, કોઈ પણ અન્ય તરફ કોઈ પણ એક જીવની તસપાનમ હનમાને, ત્રસ જીવની, કોઈ પણ એક ત્રસ જીવની હિંસા કરતા કરતી વખતે પાનમ હનમાને, એ પ્રાણીના પ્રાણની હિંસા કરતી વખતે અનેક જીવે હનની, અનેક જીવની મૃત્યુ થાય છે, હિંસા થાય છે. પરિવારમાં કોઈ પણ એક વ્યક્તિની ડેથ થઈ જાય, એનું મરણ થઈ જાય, મૃત્યુ થઈ જાય, તો એનાથી જોડાયેલા કેટલાક વ્યક્તિને આઘાત લાગે છે, કેટલા વ્યક્તિ દુઃખી થાય છે. કોઈ એક એમ વિચારે, કાનૂન પણ કહેશે કે એક વ્યક્તિ એક વ્યક્તિનું મર્ડર કર્યું, એને દંડ શું આપવામાં આવશે? કે એક વ્યક્તિનો મર્ડર કર્યો એનું શું દંડ હોય છે એ એને આપવામાં આવશે. પણ એ એક વ્યક્તિનો જયારે એને મર્ડર કર્યું ત્યારે એને કેટલા જીવોને દુઃખી કર્યા છે, કેટલા લોકોના આંખથી આંસુ પડ્યા છે, કેટલા લોકો ભૂખા તરસત રહીને મરી ગયા છે. એક વ્યક્તિ મરે અને એનો બાળ એ જ કમાવે છે, એ જ ખવડાવે છે, એ જ પરિવારનું પાલન પોષણ કરે છે, અને પછી એના મૃત્યુ પછી કોણ એના બાળકોને ખવડાવશે, કોણ એના બાળકોનું એજ્યુકેશન જોશે, કોણ એના પત્ની માટે કંઈ કરશે? તો આટલા બધા દુખિયારા જીવ, એની માં, એના પિતા, એના પરિવાર, એના મિત્ર જેને એ મદદ કરતો હશે, એના આશ્રિત જેટલા પણ જીવો હતા, એના આશ્રિત જે લોકોની જીવિકા ચાલતી હતી, એક કલ્પના કરો કોઈ પણ એક કંપની બંધ થઈ જાય, એક કંપની બંધ થાય તો એ કંપનીમાં જેટલા લોકો જોબ કરતા હતા એ લોકોનો જોબનો શું થાય છે? એ લોકોનો જોબ પણ ખતમ થઈ જાય છે. એટલે એક વખત એક ઝાડ પડ્યું એટલે એક ઝાડ નથી પડ્યું, એ ઝાડના આશ્રિત જેટલા જીવો હતા એ લોકોને પણ દુઃખ થઈ ગયું, એ લોકોને પણ આઘાત પહોંચ્યું છે. એટલે કોઈ પણ એમ નહીં વિચારો
कि एक जीवनी हिंसा थी मारा थी नहीं मारा थी कि कोई ना थी पर एक जीवनी हिंसा जारे थाय छे त्यारे एक जीवनी हिंसा नथी एक जीव ने कोई तकलीफ आपवामां आवे छे त्यारे ई तकलीफ एक जीव ने नथी आपी एनाथी संबंधित जेटला पण लोको छे जे पण लोको छे एनी पण तकलीफ आपी छे एने पण दुख आप्युं छे एने पण पीड़ा आपी छे एने पण बधुं आप्युं छे अने जारे एक व्यक्ति ने सुख आपो तमे तो केटला व्यक्ति ने सुखी थाय केटला व्यक्ति ने सुखी थाय जारे घर माथी बाळक भणीने सारू रिजल्ट लई आवे तो ई खाली एक बाळक ज खुश थाय छे एवुं नथी आखू फेमिली आखा परिवार ना लोगो आखा एना दोस्तारो बधा बधा खुश थाय छे तो सुखनो पण एवुं छे अने दुखनो पण एवुं छे अहिंसानो पण एवुं छे अने हिंसानो पण एवुं छे कि जे पण आपणे करीए छे एना पाछळ जेने आपणे टार्गेट कर्युं छे आ एक ज नथी पण एनाथी जोडायेला बधा ज एना साथे आवी जाय छे तमे कोई पण एक तमारुं नानुं सरखुं रूमाल हशे तो ए रूमाल ने पण तमे एक क्यांथी एक बे आंगळीमां पकड़ी लो एटले शुं थाय आखुं एना साथे आवी जाय छे तो एवी ज रीते एक जीव साथे पण कंई थाय तो ए सज एनुं जेटलुं सर्कल छे एक मोटा व्यक्ति हशे तो एनुं मोटुं सर्कल छे एक नानुं सरखुं हशे तो एनुं नानुं सर्कल छे पण ए सर्कलमां आवे ए बधा ज एनाथी दुखी थाय एनाथी पीड़ित थाय एनी हिंसा थाय एटले एकम अन्नयरम एक कोई पण त्रस जीवनी अन्नयरम एटले कोई पण एक अन्य व्यक्ति एना त्रस पान तसम पाने हने माने ए एक त्रस प्राणी नी हनवाथी मारवाथी मृत्यु थी हिंसाथी अनेक जीवे हनई अनेक जीवों नी हिंसा थाय छे एगम इसी हने माने अनंते जीवे हनई તમે કીધું કે મોટા વ્યક્તિની સર્કલ મોટું હોય છે નાના વ્યક્તિનો સર્કલ નાનું હોય છે એક રાજાને મારો તો આખી જેટલી પ્રજા છે એક રાજ્યનો રાષ્ટ્રપતિ સાથે કંઈ થાય તો આખું રાષ્ટ્ર એના ભાવના સાથે જોડાયેલું હોય તો એવી જ રીતે એકમ ઈસી હને માને અનંતે જીવે હનઈ એક ઋષિની હિંસા કરવામાં આવે ऋषि એટલે સંત અહિંસક વ્યક્તિ એક અહિંસક ઋષિની ઈસી ઈસી મતલબ ઋષિ ઋષિ એટલે મુનિ સાધક એક સાધકની એક મુનિની એક ઋષિની હનમાને હિંસા કરવાથી અનંતે જીવે હનઈ અનંત જીવોની હિંસા થાય છે એ ખાલી શરીરથી આશ્રિત રહેલા નહીં પણ એક તપસ્વી એક ગુરુ એક જ્ઞાની એક ઋષિ એક મહાન વ્યક્તિના સાથે કેટલા લોકોના આશીર્વાદ આપીને એને એના કલ્યાણ કર્યા છે કેટલા લોકોના જીવનનો આધાર છે કેટલા જીવનને એને બચાવ્યા છે કેટલા જીવનને સાચું માર્ગ આપ્યું છે જ્યારે ભગવાન મહાવીરનું નિર્વાણ થયું તો ખાલી ભગવાન મહાવીરનું નહીં આપણે શું થયું કે જગતમાં અંધારું થઈ ગયું એક દીવો ઓલાયો તો આપણે કઈ ના આખા ત્રણેય ભવનમાં અંધારું થઈ ગયું અને ભગવાનનો જન્મ થયો એટલે આપણે શું કહીએ ત્રણેય ભગવાનમાં ત્રણેય ભુવનમાં અજવાળું થયું તો એવી જ રીતે એકમ ઋષિ એકમ ઈસી હનમાને અનંતે જીવે હનઈ એક ઋષિ એક સાધક એક મહાન આત્માના ને દુઃખ પહોંચાડતા તે અનંતે જીવે હનઈ એક લોકજીવનમાં એવી કહાવત છે એક કહેવત છે કે ઘરમાં નાની છોકરીઓ હોય નાની બાલાઓ હોય તો શું ત્યાં બોલે છે કે નહીં ખબર નહીં પણ અહીંયા ગામડામાં બોલે છે કે એક સવાસનને એટલે કુમારી કન્યાને નહીં દુખાવો કુમારી કન્યાને નહીં દુખાવો એટલે હજી એને સંસાર શું છે ખબર નથી હજી સંસારની મોહમાયા ખબર નથી હજી સંસારના રાગદ્વેષ ખતમ કપટ ખતર ખબર નથી એટલે માસૂમ છોકરી છે તો એટલા માસૂમ વ્યક્તિને એટલા પવિત્ર આત્માને આટલા શુદ્ધ આત્માને આટલી નાની કોમળ આત્માને
નહીં દુખાવું. નહીં દુખાવું મતલબ એનું શું મતલબ? કે એ દુઃખી થશે તો એના દુઃખી થવાથી એના સાથે જોડાયેલા જે બીજા વ્યક્તિ છે એ પણ શું થાય છે? દુઃખી થાય છે. પણ એક મોટો વ્યક્તિ કરે તેમ થાય છે કે ના, તમે એને ગુસ્સો કર્યો એટલે એ નારાજ થઈ ગયા, તમે એને થપ્પડ મારી એટલે દુઃખી થયા, તમે એટલે એટલે કોઈ દુઃખી થાય તો એનો એના ઉપર દોષારોપણ આવે કે તમે તમારા લીધે જ એ દુઃખી થયું, તમે કઈ કર્યું એટલે એને દુઃખ પહોંચાડ્યું, એટલે તમે અપરાધી છો. પણ એક નાનું બાળકનું મોટાઓને કઈ મોટો કઈ કરે વ્યક્તિ તો એ થાય, અને નાનો વ્યક્તિ કઈ કરે તો એ અપરાધ ગણાય? નાનો વ્યક્તિ ભૂલ કરે તે અપરાધ ગણાય? નહીં ગણાય. મોટો વ્યક્તિ ભૂલ કરે તો એ અપરાધ છે, કાનૂન છે, દંડ છે. કાનૂન પણ દંડ કોઈ નાના બાળકોને નથી આપતા. તો એવી જ રીતે કારણ કે એની હજી માસુમિયત છે, એને ખબર નથી સાચું શું છે, ખરાબ શું છે, એને ખબર નથી આપણું શું છે બીજાનું શું છે. એ કોઈ પાડોશીના ઘરથી કોઈ વસ્તુ લઈ લે તો એને ખબર નથી કે આ બીજાનું ઘર છે તો આપણે ન લેવાય, અને નહીં લીધી એટલે એને વસ્તુ લીધી અપરાધ નહીં. પણ મોટું વ્યક્તિ હોય તો, મોટું વ્યક્તિ હોય તો આપણે તરત જ એને ચોરી કરી. તો એ છે કે એગમ ઈસી હને માને એક ઋષિની હિંસાથી અનંત જીવોની હિંસા થાય છે. એક ઋષિના સાથે શ્રદ્ધા આપનાર જે એના ભક્ત છે, એના શિષ્ય છે, એનાથી પ્રભાવિત થયેલા, એનાથી લાભાન્વિત થયેલા, એમના આશીર્વાદ ઉપર જીવતા હોય એવા વ્યક્તિ બધા લોકોને દુઃખ થાય છે, બધા લોકોને પીડા પહોંચવામાં આવે છે. એટલે કોઈ પણ નિર્દોષ વ્યક્તિને, એ કહે ને કે દોષી વ્યક્તિ ભલે છૂટી જાય પણ નિર્દોષ વ્યક્તિને દંડ ન અપાય. એટલે કોઈ પણ ઉપર કોઈ દિવસ સંદેહ કરતી વખતે, શંકા કરતી વખતે, કોઈના સાથે અપશબ્દ બોલતી વખતે, જાણ્યા વગર, વિચાર્યા વગર આપણે નહીં બોલવાનું, આપણે નહીં કરવાનું. ક્યાંય આપણું આપણને ખબર નથી કે વાસ્તવમાં ભૂલ કોને કરી છે અને આપણે કહી દઈએ તો એમાં શું થાય કે નિર્દોષ વ્યક્તિને આપણે દુખાવ્યું એટલે વધારે આપણને દોષ લાગ્યો. તો ઘણું ઘણું દરેક વ્યક્તિમાં, દરેક વ્યક્તિ સાથે નહીં પણ દરેક વખતે આપણા શબ્દો, આપણા વ્યવહાર, આપણી ક્રિયાઓ, આપણું રિએક્ટ જે આપણે કરીએ છીએ, પ્રતિક્રિયા જે કરીએ છીએ, એ ઘણી વિચારપૂર્વક કરવી જોઈએ કે જેના ઉપર હું રિએક્ટ કરું છું એ વ્યક્તિ કેટલી માસૂમ છે, એ વ્યક્તિ કેટલી જ્ઞાની છે, એ વ્યક્તિ કેટલી મહાન છે, એ કેટલી નાની નિર્દોષ છે, અને એને હું આઘાત પહોંચાડું. એક એક પ્રાયશ્ચિત્તનું વિધાન છે. પ્રાયશ્ચિત્તનું વિધાન શું છે કે એક ઇમોશનલ વ્યક્તિ છે એને કેટલું પ્રાયશ્ચિત્ત આપવું જોઈએ, અને એક ઉદંડ વ્યક્તિ છે એને પ્રાયશ્ચિત્ત કેટલું આપવું જોઈએ. અપરાધ અપરાધ એને શું કર્યું એ નથી વિચારતા, અપરાધ સમાન હશે. એક એક સરખો અપરાધ હોવા છતાં પણ એના પ્રાયશ્ચિત્ત જે આપવામાં આવે છે એ બધા જુદા જુદા હોય છે. કોઈ એક વ્યક્તિને ખાલી તમે આંખ થોડી ટેઢી કરીને જુઓ, જે ઇમોશનલ વ્યક્તિ હશે એને બહુ દુઃખ લાગશે. પણ એક જે જવાબદારી સમજતા નથી, જે રિસ્પોન્સિબિલિટી સમજતા નથી, અથવા જે એકદમ ઈઝી મૂડમાં બધું લઈને કાઢી નાખે છે, બધી વાતમાં ઉડાડી દે હસતા હસતા, આવા વ્યક્તિને તમે આંખથી શું પણ બોલીને પણ કહી દો આ બરાબર નથી તારું, તો પણ એને દુઃખ નહીં થશે. એક થપ્પડ મારીને પણ કહેશું તો પણ એને ખબર નહીં પડશે કે હા મારી ભૂલ થઈ છે. તો સામેનો પાત્ર કેવો છે, એક ઇમોશનલ વ્યક્તિ સામે તમે આંખ ઊંચી કરીને જુઓ તો એના માટે એ જ ઘણું મોટું પ્રાયશ્ચિત્ત છે. એક વ્યક્તિને થપ્પડ મારીને જુઓ તો પણ એને કઈ અસર નથી થતી, એક વ્યક્તિનો સભામાં અપમાન પણ થઈ જાય તો એને કઈ લાગતું નથી. તો દરેકને અલગ અલગ ભૂમિકા છે.
તો દરેકને અલગ અલગ ભૂમિકા હોવાના કારણથી એગમ ઈસી હનેમાને હનમાને એક ઋષિને એક જ્ઞાનીને એક સંતને એક મહાન વ્યક્તિને એક નિર્દોષ વ્યક્તિને એક ધાર્મિક અહિંસક વ્યક્તિને તો દુઃખ જો આપવામાં આવે અથવા એને હિંસા કરવામાં આવે તો એ એક જીવની હિંસા નહીં પણ અનંત જીવોની હિંસા જેટલું પાપ લાગે છે. આગળ ધ્યાનમાં, અનંતે જીવે હનઈ, એકને નથી માર્યું. એગમ ઈસી હનમાને, એક ઋષિને હિંસાથી અનંત જીવે હનઈ, અનંત જીવોની હિંસા થાય છે. આવી ધ્યાનમાં, આ જે હતું ચાર સૂત્રનું આ એક અલગ પ્રસંગ છે, એમાં કન્ટિન્યુટી અલગ પ્રકારની છે. હવે જે છે આ બે સૂત્ર, આ બે સૂત્રનું થોડું અલગ છે. હવે 24મો છે, 24 સૂત્ર છે. અથી ગયાનમ જીવાનમ સુતત્તમ સાહુ, અથી ગયાનમ જીવાનમ જાગરિયત્તમ સાહુ. એક અવંતી નરેશ ઉદયનની ભુવા છે, શતાનિકની બેન છે, મૃગાવતીની નનંદ છે. તમે નામ સાંભળ્યું હશે, જયંતી, એક રાજકુમારી છે. અને આ જયંતી આ પ્રશ્ન પૂછ્યો છે ભગવાનને ભગવતી સૂત્રમાં કે ભગવાન સુવાનું સુતા રહીએ એ સારું કે જાગવું જાગીએ એ સારું. એને કહ્યું કે જો શક્તિશાળી થવું સારું છે કે નિર્બળ થવું સારું છે. ઘણા પ્રશ્નો છે ભગવતી સૂત્રમાં, સ્વર્ગ કેવો છે, નરક કેવો છે, નરકના દુઃખ કેવા છે, સ્વર્ગનું સુખ કેવું છે, ઘણું બધું ઐશ્વર્યનું દુઃખનું સુખનું બધું વર્ણન છે. પણ એમાં આ જયંતિના જે પ્રશ્ન છે ખૂબ જ માન્ય, અને પ્રશ્ન શું છે, પહેલી છે જેને કહોય. આપણને એમ કહો છો કે સુવાનું સારું કે જાગવાનું સારું, તો કે પ્રશ્ન નથી, આ તો પહેલી છે. અને પહેલીનો જવાબ આપવું થોડું બુદ્ધિમાનીનું કામ છે, પ્રતિભા લોકશાહી લોક જવાબ આવે છે. અને એમ કે બલ શક્તિશાળી થવું સારું કે નિર્બળ થવું સારું. એક દુબળ પાતળો માણસ બેઠો હોય ને, આપણે કામ કરતા હોય તો એ જો આપણે આપણું કામ હાથમાંથી લેવા દે, નહીં રહેવા દે, રહેવા દે, તમારાથી લઈ થશે હો, તો એનું દુર્બળ થવું સારું, એને કામ ન કરવું પડે. કામ કરવું કરવું પડે, શક્તિશાળી થવું સારું કે દુર્બળ થવું સારું. આ બે પ્રશ્ન છે, એમાં એક અજીક પ્રશ્ન પણ છે, કર્મ કરવું સારું કે ન કર્મ ન કરવું સારું, એ પણ એક પ્રશ્ન છે એનો જયંતિનો. તો અહીંયા બે પ્રશ્નોનો ઉલ્લેખ છે. અથે ગયાનમ જીવાનમ સુતત્તમ સાહુ, અથે ગયાનમ, જેના જીવનનું કોઈ અર્થ નથી. ભગવાન જે જવાબ આપ્યું છે જયંતિના પ્રશ્નનું, ભગવાન શું જવાબ આપ્યું એ પણ સીધું જવાબ નથી આપતા. જેવી રીતે પહેલી સામેથી આવે એવું જ એને જવાબ પહેલા આપી દીધું. એને કીધું જો શું પણ સારું છે અને જાગવું પણ સારું છે. હવે એક વ્યક્તિને આપણે ઉઠાડીએ છીએ અને કે મને સુવા દે, આપણા મનમાં એમ થાય કે ભાઈ એને જગાડવું બરાબર છે કે નથી, એને સુવા દેવું કે જગાડવું. હમ, આરામથી સુતા છે તો ભલે ને સુવા દે, પણ કામ છે તો ઉઠાડવું પડે ને. હમ, આપણા મનમાં પણ વિકલ્પ આવે છે કે જગાડીએ સારું કે સુવાનું સારું. તો ભગવાન કીધું બંને સારું છે, હવે એને જગાડીએ કે સુવા દઈએ, કાં શું કરીએ. ભગવાન કીધું બંને સારું છે. તો પાછું જયંતિ પણ એને પૂછ્યું, ભગવાન આ સે કે નઠેનમ ભંતે જીવે, આ કેમ તમે કહી રહ્યા છો કે સુવું પણ સારું અને જાગવું બંને એક, બંને વાત તો એક અર્થમાં કેમ થાય છે. ત્યારે ભગવાન સ્પષ્ટ કરે છે કે અથે ગયાનમ જીવાનમ સુતત્તમ સાહુ. અથે એ ગયાનમ, કોઈ એક વ્યક્તિ, એમ પણ અર્થ થાય છે અને એમ પણ થાય છે કે જેવના જીવનનો કોઈ અર્થ નથી. એટલે એનું પાપી વ્યક્તિ છે, એવું દુષ્કર્મ કરવા વાળો વ્યક્તિ છે, એટલું અધાર્મિક વ્યક્તિ છે. તો એનું શું છે, અથે ગયાનમ જીવાનમ, એવા જીવોનું સુતત્તમ સાહુ, એ તો સુતા રહે એ સારું છે. એ જાગીને શું કરશે, એ જાગીને શું કરશે, જાગીને તો ઉલટા પાપ કર્મમાં લાગેલા હોય, પા ઉઠીને પાપ જ કરશે.
બીજાને જે પરેશાન કરવા વાળા લોકો છે એ સૂતા છે એટલું સારું, ઉઠીને પાછા બીજાને પરેશાન કરવા માંડશે, એના કરતા હજુ થોડું ઊંઘની ગોળી પણ આપી દેવું હોય તો આપી દઈએ એને સૂતા રાખીએ. અથે ગયાનમ જીવાનમ સુપ્તતમ સાવુ, અથે ગયાનમ જીવાનમ જાગરિયતમ સાહુ. અને અમુક એવા વ્યક્તિઓ છે અર્થાત ધાર્મિક લોકો જે છે જે બીજાને સુખ પમાડે છે, જે બીજાને સાતા ઉપજાવે છે, એવા જીવોનું જાગરિયતમ સાહુ, એવા જીવો જાગતા રહે એ સારું. આ લોકો સુસે તો એનું કામ કોણ કરશે, એ સુસે તો લોકોને મદદ કોણ કરશે, એ સુસે તો લોકોને જમાડશે કોણ? હ, ઘરમાં માં સુઈ જાય તો છોકરાઓને જગાડશે, જમાડશે કોણ? હ, એનું બધું ધ્યાન કોણ રાખશે? તો એને તો જાગવું જ જોઈએ. પણ જે કઈ કામ કરતા નથી, બલ્કિ જે કામ કરે છે એના વશમાં આવે છે, નકામી ઝંઝટો પેદા કરે છે, એને એલેક્ટ્રમ કરીને તમે થોડી વાર સુઈ જાઓ ને, હવે આરામ કરો, આરામ કરો. હ, ઘરમાં કોઈ કહે ને તમને કે તમે રેવા દો ને, હવે ઘણું કામ કર્યું, હવે રેવા દો, કામ નહીં કરતો, તમે વિરાજનમાં આવી જજો. પછી ક્યાં ઘરમાં નહીં રહેતા વચમાં કોઈને ડિસ્ટર્બ કરવા માટે. અથે ગયાનમ જીવાનમ સુતત્તમ સાહુ, અથે ગયાનમ જીવાનમ, અમુક એવા જીવો છે કે જેનો સુતતા રહે એ સારું. અથે ગયાનમ જીવાનમ જાગરિયતમ સાહુ, એવા પણ લોકો છે કે જે જાગતા હોય એ સારા છે. અથે ગયાનમ જીવાનમ બલિયતમ સાહુ, અથે ગયાનમ જીવાનમ દુબલિયતમ સાહુ. અમુક એવા લોકો છે કે જે અધાર્મિક, જે ધાર્મિક છે, જે સારા કર્મ કરે છે, જે બીજાનું કલ્યાણ થાય એવા કામ કરે છે, અથે ગયાનમ જીવાનમ બલિયતમ સાહુ, આવા લોકોનું બલવાન શક્તિશાળી થવું સારું છે. અથે ગયાનમ જીવાનમ દુબલિયતમ સાહુ, અને એમાં વ્યક્તિ, અમુક લોકો અધાર્મિક જે છે, જે જીવો જે ઉપદ્રવ પેદા કરે છે, જે આતંકિત કરે છે લોકોને, આવા લોકો દુર્બલ હોય એ સારા, એ શક્તિશાળી ન હોય. હવે જે લોકો પરોપકારનું કામ કરે છે, જે લોકો સેવાનું કામ કરે છે, જે લોકો સારામાં સારું કામ કરે છે, આ લોકો જેટલા પણ ઐશ્વર્યથી, વીર્ય શક્તિથી, જનશક્તિથી, સામર્થ્યથી બલવાન થાય. પણ જે કામ જ નથી કરતા, ખાલી ખાઈ ખાઈને બધું પૂરું કરે છે, તો આવા લોકોને કઈ આપવાનું મતલબ નથી. આવા લોકોને ઐશ્વર્ય પ્રાપ્ત થાય એનો કોઈ મતલબ નથી. એના કરતા તો એને ન મળે એ સારું. આતંક પૈદા કરવામાં, શસ્ત્ર પૈદા કરવામાં, બીજાને ડરાવવામાં, બીજાને હિંસા કરવામાં, એમાં બધું ઐશ્વર્યનો, શક્તિનો ઉપયોગ કરશે, તો એના પાસે ન હોય એ સારું. એ કમજોર હોય એ સારું. જે વ્યક્તિ કોઈ પડેલા છે એને ઉભા કરીને એને ચાલતા કરે છે, એની સેવા કરે છે, એને જેટલી વધારે તાકાત મળે એટલું સારું. પણ જે લોકો બીજાને ધક્કા મારવાનું કામ કરે છે, તો એ થોડા નબળા પડી જાય, દુબળા પડી જાય, કમજોર પડી જાય, તો સારું, કોઈને ધક્કો ન મારી શકે. તો એટલા માટે કહ્યું કે જે સારા કામ કરે છે એ શક્તિશાળી થાય, અર્થથી, બલથી, વીર્યથી, ઉર્જાથી એ શક્તિશાળી થાય. અને જે લોકો અધાર્મિક છે, દુષ્કર્મ કરે છે, પાપાચાર કરે છે, આવા વ્યક્તિ દુર્બલ રહે એ સારા, એને શક્તિ પ્રાપ્ત ન થાય. હવે 26મો સૂત્ર છે, નથી કે પરમાણુ પોગલ મેટેવી પયસે જથનમ અયમ જીવે ન જાય વા ન મયે વાવી. નથી કે નથી ક્યાંય પણ એવી, કે ક્યાંય પણ એવી કોઈ જગ્યા નથી. કેટલી જગ્યા નથી? પરમાણુ ઉદ્ગલ મેટે, એક ઉદ્ગલનું, ઉદ્ગલ દ્રવ્યનું એક પરમાણુ, એટલે એટલું સૂક્ષ્મ અંશ છે, એ રહી શકે
એટલા પ્રમાણની જગ્યા, એવી રીતે તમારે શું કહો છો તમે, રાઈ છે કે સૂજી છે કે ખસખસ છે, એનું દાણું જ્યારે એક રોટલી રાખવાની જગ્યા, એક પગ મૂકવાની જગ્યા નહીં, પણ એક દાણું ત્યાં રહે એટલી પણ જગ્યા, એટલે પરમાણુ જે પૂગલ દ્રવ્યનો સૂક્ષ્મ અંશ છે, એક પરમાણુ પણ જ્યાં રહી શકે, પરમાણુ પૂગલ મેટે એક પૂગલ દ્રવ્યનું જે પરમાણુ છે, એ પરમાણુ જ્યાં રહે એટલી એટલી જ જગ્યા, એટલી જ માત્રાની જગ્યા પણ, એટલા પ્રદેશ પણ ખાલી નથી, નથી એવા કોઈ પરમાણુ પ્રદેશ કે જ્યાં જથ જ્યાં ન અયમ જીવે ત્યાં આ જીવે ન જાયેવા, જન્મ ન લીધું હોય અથવા મયે વા ન મયે વાવી અથવા એની મૃત્યુ ન થઈ હોય એવી સંસારમાં કોઈ જગ્યા નથી. એટલે સંસારમાં એક અનુમાત્ર પણ જગ્યા નથી કે ત્યાં જીવે જન્મ નથી લીધું કે એની મૃત્યુ નથી થઈ. એટલે જન્મ અને મૃત્યુ પણ બરાબર ચાલુ છે અને સંસારની કોઈ જગ્યા ખાલી નથી કે જ્યાં જીવ નથી ગયો અને ત્યાં એની જન્મ અને મૃત્યુ નથી થયું. એટલે ખચાખચ ભરેલું છે આ જગત, આ જગત જીવોથી ખચાખચ ભરેલું છે. અને આજ વિજ્ઞાન પણ એ વાતને કહે છે કે જ્યારે આપણે ગર્ભમાં આવ્યા, આપણે જન્મ લીધું, તો શું આપણે એકલા હતા જયારે ગર્ભમાં આવ્યા ત્યારે? આપણા સાથે બીજા ઘણા બધા જીવો હતા અને એ બધાના સાથે સંઘર્ષ કરીને લડીને એ બધાને રવાના કર્યા અને આપણે જીવી ગયા અને આપણું જન્મ થયું. તો એક આટલી નાની જગ્યા ત્યાં પણ આપણે એકલા નહોતા. તો આખા આ સંસારમાં, આ જગતમાં અસંખ્ય અસંખ્ય અનંત અનંત જીવો છે અને અનંત અનંત પરમાણુ પ્રદેશ છે. તો દરેક એક એક પ્રદેશ ઉપર, એક એક આત્મ પ્રદેશ ઉપર, એક એક આત્મ પ્રદેશ પ્રદેશ જે છે, એક એક પરમાણુ પ્રદેશ ઉપર છે. એટલે આખું જગત ભરેલું છે એકદમ, ક્યાંય પણ આવા જવાની કે પગ મૂકવાની જગ્યા નથી. એવું કોઈ જગ્યા નથી કે જ્યાં જન્મ નથી લીધું અને મૃત્યુ નથી થઈ આપી. આ વિરાટ જગતમાં જેટલું પણ આ કોઈ પ્રદેશ દેખાય છે, અહીંયા જીવને કોઈ વખત જન્મ લીધું નથી કે મૃત્યુ થઈ નથી એવું નથી. એટલે દરેક જગ્યા જન્મ અને મૃત્યુ થયેલું છે. આમાંથી કોઈને કઈ પૂછવું છે? લાગતું નથી પ્રશ્ન યશાજી મહારાજ. યશાજી મહારાજ, મારો છે એક પ્રશ્ન કે આપણે કયું સુક્તિ 24 ને 25 માં કે જે વ્યક્તિ ખરાબ કાર્ય કરતા હોય એ સૂતા હોય તો સારું, જે વ્યક્તિ કાર્ય કરતા હોય એને ઓલું ના કરીએ એ સારું, પણ એ વ્યક્તિમાં પરિવર્તન તો આવી શકે ને? હા, પરિવર્તન આવી શકે છે, પરિવર્તન આવી શકે છે. એટલે તો જો એ જાગતા હોય તો જ પરિવર્તન આવી શકે ને? તો પ્રોબ્લેમ આપણને તકલીફ ક્યાં પડે કે જાગતા હોય, આપણે જે સુતેલ આમ જાગતાય હોય પણ આમ અંદરથી સુતેલ વ્યક્તિ કહેવાય, એ લોકોને કેવી રીતે જગાડવા, એ એ પ્રોબ્લેમ છે. એવું છે કે હવે પરિવર્તન કોનામાં આવશે અને કેવી રીતે આવશે કઈ કહેવાય નહીં. હવે તમે જુઓ, ભગવાન ઋષભદેવના 100 દીકરાઓ છે, 100 દીકરાઓમાં ભરત એક છે કે જે વિચારે છે કે આપણે આ રાજ્ય વ્યવસ્થા જે ભગવાન ઋષભદેવ બધાને એક એક રાજ્ય સોંપી દીધું અને બધા સૌ પોતપોતાનું રાજ્ય સંભાળે છે, પણ એક નવી વ્યવસ્થા થોડીક, એકબીજાને સુવિધા થાય, એકબીજાની રક્ષા થાય, જે પણ થાય, અથવા એમની મહત્વાકાંક્ષા સમજો કે છે, અને એને શું વિચાર્યું કે એક સેન્ટ્રલાઇઝ વ્યવસ્થા હોવી જોઈએ, જે શાસન છે એક સત્તા હોવી જોઈએ, એક કેન્દ્રથી શાસિત થવું જોઈએ બધાને. એટલા માટે એને બધાને સમાચાર આપ્યા. તો 98 ભાઈ જે છે એને વિચાર્યું કે જવા દો ને, આપણે એ હવે આપણા ઉપર રાજ્ય કરવા માંગે છે તો આપણે નીકળી જઈએ, કરે રાજ્ય.
અને એ લોકો નીકળીને દીક્ષા લઈ લીધી. બાહુબલી કે છે ના હું એના આધીન થઈને નહીં રહું, આ મોટા ભાઈ છે બરાબર છે એને હું સન્માન આપીશ, પણ હું એમના આધીન થઈને એને જો રાજ્ય જોતું હોય તો મારા સાથે યુદ્ધ કરીને લે. એટલે ભરતનું એવું એવો પ્રભાવ છે, એવી છાપ છે કે બધા એમ સમજે છે કે ભરત અમારા રાજ્યો પર શાસન કરવા માંગે છે. અને એ રીતે એને 98 ભાઈનું રાજ્ય લઈ લીધું અને પછી બાહુબલી સાથે પણ યુદ્ધ કર્યું. એ ભરત ચક્રવર્તી જ્યારે અરીસા ભવનમાં ગયા ત્યારે એમાં પરિવર્તન આવ્યું કે નહીં આવ્યું? પેલા રાજ્યને માટે એનું 99 ભાઈને હટાવીને રાજ્ય લીધું, અને જ્યાં એક વીટી નીચે પડી બસ એકદમ એમાં ચેન્જ આવી ગયો. ભાઈઓનો રાજ્ય લેવા માટે ભાઈના ઉપર હાથ ઉપાડવા માટે એને કોઈ હિચકિચાહટ નહીં થઈ કે હું હાથ કેમ ઉપાડું, હું મારા ભાઈ સાથે યુદ્ધ કેમ કર્યું, કઈ ન વિચાર્યું. અને જ્યારે એક અંગૂઠી ખાલી હાથમાંથી, એટલે કે અંગૂઠી તો કેટલી વખત એને બદલાવી હશે, કેટલી વખત પહેલાની કાઢીને બીજી પહેરી હશે, કેટલી વખત નાતી વખતે કાઢી હશે, કેટલી વખત પાછા આભૂષણ એક ડિઝાઇનને તો બીજે ડિઝાઇનની પહેરી હશે, એમાં શું નવું છે? પણ એક નિમિત્ત બની ગયું અને જાગરણ આવી ગયું. એટલે કયા ક્ષણે જાગરણ આવશે એ કઈ ખબર નથી. એટલે કોઈ એવા વ્યક્તિને માટે કે જે અંદરથી સૂતા છે, આવા વ્યક્તિ સાથે જ્યારે આપણને આ સંસારમાં વ્યવહાર કરવા પડે ત્યારે એક જ દ્રષ્ટિ રાખવાની કે જ્યાં સુધી આપણી ફરજ છે, જ્યાં સુધી આપણે સમજીએ છીએ કે એને ખબર નથી આપણે ખબર પાડવી જોઈએ, એને આવડતું નથી આપણે શીખડાવવું જોઈએ, એને સમજતું નથી આપણે કરી દઈએ, આપણે એ આપણું કર્તવ્ય છે ને આપણે કર્યું બસ એટલા પૂરતું. પછી એના જઈને એનીથી આગળ કેમ સમજતા નથી, એને સમજવું જોઈએ, એને મારું માન રાખવું જોઈએ, એને મારું આ કરવું જોઈએ, મેં એના માટે આટલું કર્યું, નો કોઈ પ્રશ્ન નહીં. તો નિર્લેપ ભાવથી કરવાનું છે. એટલે પરિવારમાં રહીને પણ, બિઝનેસમાં રહો, પરિવારમાં રહો કે ગમે ત્યાં રહો, મને મારા વિવેક સાથે જે સમજ પડે છે એ મેં હું કરું છું, મારી પ્રજ્ઞા મારું હૃદય મારી બુદ્ધિ મને જે કહે છે એટલું મેં કર્યું બસ પર્યાપ્ત. આગળ એને શું કરવું જોઈએ એ એનું બુદ્ધિ એનું વિવેક એનું જ્ઞાન એનું વિચાર એના ઉપર છે. એના ક્રિયાનું કોઈ પણ આપણે દુઃખ ન લગાડવું જોઈએ, દુઃખ નહીં લગાડવાનું કે મેં આટલું કર્યું ને એને સમજ નથી પડતી, મેં અમે આટલું એના માટે ભોગ આપ્યું ને આ નથી થયું, એના તરફથી શું પ્રતિક્રિયા આવે છે, શું રિસ્પોન્સ આવે છે આપણને, એનું વિચાર નહીં કરવાનો. અને એ કરતા કરતા થશે, એક દિવસમાં એક સાથે નહીં થાય, આ સહેલું નથી. એ પણ આપણને એક કઈ પણ એક સારી વસ્તુ આપણે કોઈને આપીએ તો આપણને એવું અપેક્ષા હોય છે કે એને સારી રીતે યુઝ કરવું જોઈએ. કોઈ એક આપણે આપેલી સારી ગિફ્ટ પણ કોઈ લઈને એમને મૂકી દે તો એ આપણને ન ગમે, આપણને એવું લાગે કે ના એને જોવી જોઈએ, એને એપ્રિસિએટ કરવું જોઈએ, એને યુઝ કરવું જોઈએ, એને ગમવું જોઈએ, આ અપેક્ષાઓ હોય છે બરાબર છે. પણ એ ધીરે ધીરે કરીને એ થોડું થોડું વિચારીને કે ના આપણને આપણી ખુશીયાથી આપણે લઈ લીધી ને, આપતી વખતે આપણી જે પ્રસન્નતા હતી આપણે જા આપણી ખુશી હતી આપણી પ્રસન્નતા હતી એટલે આપણે આપ્યું છે અને એ આપણને મળી ગયું. નહીં તો શું થાય છે કે દુઃખ કરીને જે મળ્યું છે એ પણ હાથમાંથી જાય છે. કોઈ પણ એક એવી તમે રસગુલ્લો હાથમાં લો અને હાથમાં લઈને એમને એને એક સન્માન સાથે પ્રેમ સાથે આમ હાથમાં ધીરેથી લો, અને જ્યારે તમારે રિસ્પોન્સ સામેથી નહીં મળે ત્યારે આપણને એમ થાય કે અરે મને આપવું જોતું તો એમને કેમ નહીં લીધું, ત્યારે શું થાય છે એનો રસ નીકળી જાય છે, એના ટુકડા ટુકડા થઈ જાય છે. એટલે જે તમને મળ્યું
જે તમે કરીને ખુશી લીધી હતી એ ખુશીને પણ તમે હાથથી એકદમ એને કરી નાખી, તો એ બહુ અનર્થમાં અનર્થકારી થાય છે, એ બહુ અશુભમાં જાય છે. તો જે તાજું ફૂલ જેવી રીતે આપણે લઈએ હાથમાં, તો એમને એમને થોડું એને રાખો, તમે એને દબાવવાની કોશિશ નહીં કરો, તમે એને મચોડી નાખવાની કોશિશ નહીં કરો. એ ત્યારે એમ વિચારો કે નહીં, મેં જે પામ્યું છે એ ક્યાં મારા હાથમાંથી નીકળી નહીં જાય, એનો રસ ખતમ નહીં થઈ જાય. હું જ્યારે આમ વિચારીશ કે એને કેમ મારા માટે નથી કર્યું, એને કેમ ખ્યાલ ના આવ્યું કે મેં આટલું કર્યું, હું પણ કઈ કરું, એને કેમ જોયું નથી, કેમ થેન્ક્સ નથી કીધું, એના ભાવે એ આ વિચારીને હું મને જે મળ્યું છે એ મારા હાથમાંથી નીકળી જશે, એ રસ મારા હાથમાંથી નીકળી જશે, એટલે એ નથી વિચારો, બસ મને ભાવ જાગ્યા અને મેં કર્યો, એ વિચારો. થેન્ક યુ યશાજી મહારાજ, થેન્ક યુ. ભગવાન પાસે એક રાજગ્રહનો એક માલાકાર છે, એ ફૂલ ગાર્ડન સંભાળે છે, જ્યારે ઉત્સવના દિવસો હોય ત્યારે ફૂલ વેચીને બજારમાં જઈને વેચી આવે છે, રાજમહેલમાં પૂજા માટે ફૂલ આપે છે, રાણીઓને પહેરવા માટે ઓઢવા માટે સજાવવા માટે ફૂલ આપે છે. એટલે ફૂલનો બિઝનેસ એટલે કેવો, કેટલો કોમલ બિઝનેસ છે એનો, એ કરે છે. અને એક દિવસ રાજગૃહમાં વસંત ઉત્સવ હતો, રાજ્યમાં રાજમહેલમાં ફૂલ આપવાના જવાનો હતો, એટલે ઈ અને એનો પત્ની બંધુમતી, એ અર્જુન માલી અને એ બંને જાય છે, ફૂલ તોડે છે. અને એના ગાર્ડનમાં એક દેવીનું સ્થાન હતું, દેવતાનું, યક્ષનું, ત્યાં પૂજા કરવા જાય છે. તો એની પત્ની બહુ સુંદર, તો ગામમાં એવા લોકો હતા કે જેને ક્યારેક સારું કામ કર્યું હશે એને રાજાની ખુશી મેળવી, કૃપા પાત્ર થઈ ગયા, અને રાજા કીધું તમને કોઈ દિવસ બંધન નહીં, તમારે જે મરજો એમ રહો. એ છ લોકો એના પત્ની સાથે એને બાંધીને રાખ્યું, એને કર્યું, અને એના પત્ની સાથે દુર્વ્યવહાર કર્યો. એને એટલો ગુસ્સો આવ્યો, એટલો ગુસ્સો આવ્યો કે આવા બદમાશ લોકો એને બંધન તોડ્યા અને ઓલા છ લોકોને મારી નાખ્યા. એના છ ને તો માર્યા માર્યા, પણ સાથે સાથે પત્નીને મારી નાખ્યો. અને એટલું જ નહીં, પછી પ્રતિજ્ઞા કરી કે હું રોજ છ પુરુષને એક સ્ત્રીને મારીશ, ખતમ કરીશ. અને છ મહિના સુધી એને એટલું આતંક, એટલું એક ફૂલ વેચનાર વ્યક્તિ, એક ફૂલને પૈદા કરનાર વ્યક્તિ આટલું કઠોર થઈ ગયું કે રોજ સાત વ્યક્તિને ખતમ કરે છે, અને એનો આતંક ફેલાઈ ગયો. રાજા શ્રેણિક નગરીના દરવાજા બંધ કરી દીધા કે બહાર કોઈ જતા નહીં, બહાર અર્જુન માલી છે, એ તમને કઈ કરે તો મારી કોઈ જવાબદારી નથી. ભગવાન મહાવીર પધાર્યા છે, રાજગ્રહથી લોકોને દર્શન કરવા જવું છે, પણ દરવાજા બંધ છે. એક સુદર્શન એવો ગામનો વ્યક્તિ એ નીકળે છે કે જે હોય હોય, મને કઈ નહીં, એ અહિંસાનો દેવતા, બસ પ્રભુના ભક્તિમાં નીકળ્યો. અને એમને જોઈને અર્જુન માની બદલાઈ ગયો. એને પૂછ્યું તું ક્યાં જાય છે, તો કે હું મારા ભગવાનના દર્શન કરવા જાઉં. કે તું આટલું સારું છે તો તારા ભગવાન કેવા હશે, કે ચાલ મને પણ લઈ જા. ગયા ભગવાન પાસે, ભગવાનને કહેવા દીક્ષા આપો, દીક્ષા આપો. પછી ગોચરી માટે ગયા આ રાજગ્રહમાં, લોકો એને જોયું, વિશ્વાસ ન કર્યો કે સાધુ થઈ ગયા છે. લોકો પૂછ્યા અરે આવો હત્યારો છે આ તો, એને મારા નૌકરને મારી નાખ્યા છે, કોઈકે મારા માને માર્યું છે, કોઈકે મારા બાપને માર્યું છે, અને એને જોઈને કોઈ દરવાજા બંધ કરે છે, કોઈ પથ્થર ફેંકે છે એના ઉપર, કોઈ કે શું. એક વખત રોજ સાત પુરુષ વ્યક્તિને મારનાર વ્યક્તિ, કોઈ એને પથ્થર મારે તો એ હાથમાં ઉપાડી શકે, એટલી તાકાત છે કે નહીં, એમાં ગુસ્સો આવી શકે કે નહીં આવી શકે, કે જોતા નથી ભગવાન મહાવીર મને દીક્ષા આપી છે, હું સાધુ છું, એને વિશ્વાસ કર્યો અને તમે વિશ્વાસ નથી કરતા, નથી. સહન કર કે આ તો લોકો ખાલી પથ્થર મારે છે, આ લોકો તો ખાલી દંડા મારે છે, આ લોકો તો ખાલી ખાવાનું આપતા નથી, પણ મેં એના પરિવાર સાથે શું કર્યું છે, એ અપરાધી કે હું અપરાધી. આ લોકોનો તો અપરાધ નાનો અપરાધ છે, મારું તો કેટલું મોટું અપરાધ હતું. એના સામે તો મને એવું દંડ આપતા પણ નથી,
જે મેં એના માટે કર્યું છે, એના પરિવાર માટે કર્યું, એ તમારા સાથે કઈ કરતા નથી. અને ધન્યવાદ આપીને આવી જાય છે, ભૂખા આવે છે, પારણામાં કઈ ખાવા નથી મળતું, અને આવી જાય પાછો ઉપવાસ કરી લે. 6 મહિનામાં મોક્ષમાં ગયા. 6 મહિના સુધી હત્યા કરનાર વ્યક્તિ 6 મહિનામાં સાધના કરીને મોક્ષમાં ગયા. પરિવર્તન આવે છે. એટલે આપણે પાપીને પણ ઘૃણા નહીં કરવાની. અને કહ્યું ને કે ઘૃણા પાપ છે, હો ન પાપી છે. ઘૃણા તમારી પાપ સાથે છે, પાપી સાથે નથી. વ્યક્તિ સાથે દુશ્મની નથી. વ્યક્તિ કરેલા કર્મ ખરાબ છે, પણ વ્યક્તિ ખરાબ નથી. એ ક્યારે બદલી શકે છે. એ આજે ખરાબ છે તો કાલે સારો થશે, આજ સારો છે તો કાલે ખરાબ પણ થઈ શકશે. જેના ઉપર આપણે આજે વિશ્વાસ કરીએ છીએ, કાલે આપણો વિશ્વાસ નહીં પણ રહે. આપણો પણ ઠેકાણો નથી, એનો પણ ઠેકાણો નથી. આપણા ભાવોનો પણ ઠેકાણો નથી. આપણે ઘરે ક્યારેક વિચારીએ, ક્યારે આટલું આ સારી વસ્તુ છે, અમુક વ્યક્તિને જરૂરત છે, આપી દો ને, પછી એમ થાય અરે આપણે રહેવા દો ને, પછી જોશું. આપણા મનનું શું ઠેકાણું છે? ક્યારે તો આટલો અપમાનના ભાવ થાય છે, ક્યારે તેવું લાવી છે, નહીં દેવા દો ને, એ સાચો છે નહીં સાચો, એ સંભાળે, સારું કામ કરે ન કરે, શું ખબર. આપણે જ આપણા હાથથી કરી દેશું ને, ગમે તે વિચાર આવે. એક વખત આપવાના ભાવ આવે ને, એક વખત તરત જ નહીં આપવાના ભાવ આવે. કોઈક વખતે એમ થાય કે ના, આપણી ભૂલ છે, આપણે મીછામ દુકડમ કેવું જોઈએ, અને મીછામ દુકડમ કેવા જઈએ, અને ત્યાં જોઈએ છે કે ઓલો તો એકદમ અહંકારમાં એવું જાણે બેસી ગયો, જાણે બધું આપણે જ ખરાબ છે, એ સાચા છે. શું આવા વ્યક્તિને કઈ કહેવાનો ફાયદો છે? ચાલો આવી ગયા પાછા મીછામ દુકડમ કયા વગર. એ મનનું કઈ ઠેકાણું નથી. આપણા પણ મનનું ઠેકાણું નથી, બીજાના મનનું પણ ઠેકાણું નથી. તો એના કરતા જયારે જે સારું આવે એ તરત જ કરી લેવાનું, અને જે ખરાબ હોય એ આપણે પોસ્ટપોન કરવાનું. કે ના અત્યારે નહીં, કોઈને કઈ કહેવાનું મત થશે તો એમ તો જણા અત્યારે નહીં, પછી જોવાઈ જશે થોડી વાર પછી. કોઈના માટે સારું કરવું હોય તો હા અત્યારે તરત જ કરી લે. બસ આટલું પણ આપણે કરીએ ને થોડું, કે કયું હાથ આગળ રાખવાનું છે, કયું હાથ પાછળ રાખવાનું છે. આશીર્વાદ પણ આપી શકીએ છીએ અને ધક્કો પણ મારી શકીએ છીએ. જયારે ધક્કો મારવાનું વિચાર આવે ને ત્યારે હાથ પાછું નહીં લેવાનું, અને આપવાનું મન આવે ત્યારે આગળ હાથ કરી લેવાનું. બંને ક્રિયા આપણા હાથમાં છે. જયારે જે મન આવે ને તો થોડું એટલું જોવાનું છે કે કઈ વખતે હાથ પાછળ લેવાનું છે, કઈ વખત આપણે. બહુ સરસ મેસેજ આવ્યો યશજી મહારાજ, થેન્ક યુ. ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ખૂબ આનંદ આવ્યો અમને પણ. યશજી મહારાજ, એક મને ક્વેશ્ચન છે. આપણે કહ્યું કે મહાવીર સ્વામીને ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા, અને આપણે એક બોલ્યા કે કર્મ ક્યારે કરવો ને કર્મ ક્યારે ન કરવો, એના ઉપર થોડુંક તમે કહેશો ના? આ મતલબ કર્મ કરવું સારું કે કર્મ ન કરવું સારું, એટલે જીવનમાં સારું કે નિષ્ક્રિય થવું સારું. તો આ એક હજી એના સાથે ત્રીજો પ્રશ્ન હતો. એક છે સુવાનું સારું કે જાગવાનું સારું, એક છે શક્તિશાળી થવું સારું કે દુર્બળ થવું સારું, ત્રીજો પ્રશ્ન છે કે સક્રિય થવું સારું કે નિષ્ક્રિય થવું સારું. નિષ્ક્રિય થયું સારું તો એ એટલે સક્રિય એટલે કે આપણે કાર્ય કરીએ એ સારું કે ન કરીએ એ સારું. તો એનો એ જવાબ આપ્યો છે કે જો અશુભ કર્મ હોય તો ન કરો એ સારું, અને કોઈનો સારું થતું હોય, કોઈનું ભલું થતું હોય એવું કામ કરો. કોઈનો વિકાસ થાય, કોઈની પ્રગતિ થાય, તમને બિઝનેસ નહીં કરવું એમ નહીં. આપણે તો સીધી વાત આપણે કહીએ કે જે ધંધામાં ફાયદો નથી એ નથી કરવું, અને જે ધંધામાં ફાયદો થાય એ કરવાનું. એ જવાબ જે ભગવાન મહાવીર આપે છે એ જ આપણે વિચારીએ છીએ, પણ થોડું અલગ ઢંગથી વિચારીએ છીએ. તો એ જ વિચારવાનું કે જે સારા માટે આપણે કરીએ છીએ એ બધું કરી લેવાનું, અને જો ખરાબ કોઈનો થતું હોય. અને પ્રતિક્રમણ શું છે? પ્રતિક્રમણ એ જ છે કે જે મેં સારું કર્યું છે એની હું અનુમોદના કરું છું, અને જે ખરાબ કર્યું છે એનો મીછાન દુકડમ આપું છું. તો નિષ્ક્રિય થવો એમ નથી, કર્મ નહીં કરવો એમ નથી, પણ કર્મ પાછળ વૃત્તિ કેવી છે. સારું કરવાની વૃત્તિ હશે તો તમે સક્રિય રહો, રાત દિવસ કામ કરો,
અને કોઈનો ખરાબ કરવાની વૃત્તિ હશે તો એના કરતા સુઈ જાઓ, આરામ કરો. બરાબર છે, થેન્ક યુ વેરી મચ, તમે બહુ સરસ સમજાવ્યું. ખૂબ આનંદ આવ્યો અને હમણાં થોડું અહીંયા દેશમાં આપણે પાછું પ્રોબ્લેમ વધી ગયું છે. હમણાં 3 રાજ્યમાં પાછું લોકડાઉન થયું છે, આપણા બિહારમાં પણ થયું છે. નમો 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 વૈછાયાનં નમો લોય સવસાહુનં એસો પંચ નમોકારો સર્વ પાપ પ્રણાશનો મંગલાનં ચ સર્વેસિમ પરમં હવૈ મંગલં ગુરુદેવ કિર્ણ્યા ચત્તારિ પર્યંતા મંગલં સિદ્ધા મંગલં સાહુ મંગલં કેલિપણતોઢમો મંગલં ચત્તારિ લઘુત્તમા અર્હંતા લઘુત્તમા સિદ્ધા લઘુત્તમા સાહુ લઘુત્તમા કેલિપણતોઢમો લઘુત્તમો ચત્તારિ શરણં પ્રવજામિ અર્હંતે શરણં પ્રવજામિ સિદ્ધે શરણં પ્રવજામિ સાહુ શરણં પ્રવજામિ કેલિપણતં ધમ્મં શરણં પ્રવજામિ અરંતો કા શરણા સિદ્ધો કા શરણા સાધુઓ કા શરણા કેલી પ્રરૂપી દયા ધર્મ કા શરણા ચાર શરણા દુઃખ હરણા સુખ કરણા ઓર શરણા નહીં કોઈ જો ભવિ પ્રાણી આદરે તો અક્ષય. Thank you.